સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે બનાવવાના છીએ એકદમ અલગ રીતથી અને ખાસ જે લોકો લસણ નથી જમતા એ લોકો માટે ભૂંગળા બટેટાની રેસીપી। નોર્મલી બજારમાં જે ભૂંગળા બટેટા મળે છે એ લસણવાળા હોય છે, પરંતુ તમે એક વખત આ રીત લસણ વગરની ટ્રાય કરી જોજો। બહુ જ ટેસ્ટી એવા તમારા ભૂંગળા બટેટા બનશે અને ખાસ જે લોકો લસણ ડુંગળીને એવોઇડ કરતા હોય એ લોકો આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો। અને તમને મારી આજની આ રેસીપી કેવી લાગી છે એ પણ મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો। અને સાથે જ જો મારી રેસીપી ગમે તો લાઈક પણ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું પણ નહીં ભૂલતા। અને બેલ આઇકન છે ને પણ પ્રેસ કરી દેજો, જેથી જે પણ નવી રેસીપી આવે એનું નોટિફિકેશન તમને તરત જ મળી જાય। તો ભૂંગળા બટેટા બનાવવા માટે સૌથી પહેલાં આપણે તેનો જે મસાલો ઉપર લગાવેલો હોય એ મસાલો બનાવીશું। તો એના માટે મેં અહીંયા લાલ મરચું પાવડર લીધેલો છે, એની જગ્યાએ તમે કાશ્મીરી લાલ મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો। જો તમે તીખું ઓછું જમતા હોય તો એ પ્રમાણે પણ લઈ શકો છો। તો અહીંયા મેં 1.5 ચમચી લાલ મરચું લીધેલું છે। તમારે જો કાશ્મીરી લાલ મરચું લેવું હોય તો 1 ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર પણ લઈ શકો છો, જેથી એનો કલર પણ ખૂબ સારો આવશે। અને ત્યારબાદ અહીંયા મેં 1 ચમચી જેટલું ધાણા જીરું લીધેલું છે। ધાણા જીરું લઈ લઈએ એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરવાનો છે। તો ચાટ મસાલો એડ થઈ જાય એટલે આપણે તેમાં ચપટી જેટલી હિંગ એડ કરવાની છે। હિંગને તમે ટોટલી સ્કીપ પણ કરી શકો છો। ત્યારબાદ આપણે તેમાં 1/4 ટીસ્પૂન જેટલું સંચળ પાવડર એડ કરશું અને 1/2 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરશું। મીઠું ખૂબ ઓછા પ્રમાણમાં લેવાનું છે, કારણ કે અહીંયા આપણે ચાટ મસાલો અને સંચળ પાવડરનો ઉપયોગ કરેલો છે। પ્લસમાં આપણે જે બટેકા બાફશું એમાં પણ આપણે મીઠું એડ કરશું, તો ખૂબ ઓછા પ્રમાણમાં લેવાનું। અને બધું જ મીઠું અને ખટાશને બેલેન્સ કરવા માટે અહીંયા ચપટીક જેટલી ખાંડ એડ કરવાની છે। ખાંડ વધારે પ્રમાણમાં નથી નાખવાની, તો વધારે ગળ્યું થઈ જશે તો એનો ટેસ્ટ સારો નહીં આવે। ત્યારબાદ અહીંયા આપણે અડધું લીંબુ લેશું અને એના રસને નીચવી લેશું। લીંબુની જગ્યાએ તમે 1/4 ટીસ્પૂન જે આમચૂર પાવડર આવે છે એને પણ એડ કરી શકો છો। અને ત્યારબાદ આપણે તેમાં 3 ચમચી જેટલું પાણી લેશું અને એ પાણીનું આ મસાલા સાથે સારી રીતે પેસ્ટ બનાવી લેશું। તો પાણી એડ કરી અને બધા જ મસાલાને તેમાં સારી રીતે મિક્સ કરી દેવાનું છે। બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ જાય અને આ પેસ્ટ તમે પાણી નાખો એટલે મસાલા છે એ પાણીને ઓબ્ઝર્વ કરી લેશે, તો એ થોડી વાર રાખશો તો એ ઠીક થઈ જશે। એવું ન થાય એના માટે આપણે તેમાં અડધી ચમચી જેટલું તેલ એડ કરવાનું છે। તેલને એડ કરવાથી આપણી જે પેસ્ટની થિકનેસ છે એ એવી જ જળવાઈ રહેશે અને સાથે જ એક બટેકામાં સરસ મજાની શાઇનિંગ આવી જશે। તો તેલને પણ આપણે આ પેસ્ટની સાથે સારી રીતે મિક્સ કરી દઈશું। અને તમને જો એવું લાગે કે કાચા તેલની બટેટામાં સ્મેલ આવશે તો ચિંતા નહીં કરતા, કાચા તેલની સહેજ પણ સ્મેલ નહીં આવે। અને સાથે જ અહીંયા થોડી કોથમીરને આપણે કટ કરી અને એડ કરી દઈશું। જો તમને ન ભાવતી હોય તો તમે એને ટોટલી સ્કીપ પણ કરી શકો છો। તો કોથમીરને પણ આપણે પેસ્ટમાં સારી રીતે ચલાવી અને મિક્સ કરી દઈશું। અને હવે આપણે આ પેસ્ટને 10 થી 20 મિનિટ જેટલો રેસ્ટ આપવાનો છે, જેથી મસાલા એકબીજા સાથે સારી રીતે મેરિનેટ થઈ જાય। તો ત્યાં સુધીમાં આપણે બટેટા બાફી લઈએ। તો અહીંયા મેં એપ્રોક્સ 350 ગ્રામ જેટલા નાની સાઇઝના બટેટા લીધેલા છે અને આ બટેટાને ધોઈ અને હવે આપણે બાફી લેવાના છે। તો આમ જોવા જાવ તો ભૂંગળા બટેટા બહુ જ ઇઝી મેથડના છે, પરંતુ અમુક ખાસ બાબતોનું ધ્યાન રાખવું। જેમ કે આપણે જે બટેટા બાફીએ તો એકદમ વધારે પડતા નહીં બાફી લેવાના, મીડિયમ એવા બાફવાના છે। જો વધારે પડતા બાફી લેશો તો પણ એનો ટેસ્ટ અને ટેક્સચર બંને સારા નહીં લાગે। અને હવે આપણે તેમાં 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું અને સાથે જ એમાં આપણે 1 ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે, કારણ કે ભૂંગળા બટેટાના જે બટેટા હોય એ અંદરથી એકદમ પ્લેન હોય, તો એ જો મીઠું નહીં નાખો તો એ એકદમ ફીકા અને મોળા લાગશે, એનો ટેસ્ટ સારો નહીં આવે। માટે અહીંયા મીઠું બાફવામાં સ્કીપ નથી કરવાનું, એને ખાસ એડ કરવાનું છે, જેથી એનો જે ટેસ્ટ છે એ બહુ જ સારો આવે। તો હવે આપણે બટેટાને બાફી લઈએ। તો અહીંયા આપણા જે બટેટા છે એ સરસ મજાના આ રીતના એકદમ બફાઈ ગયા છે, મીડિયમ એવા બાફવાના છે, કાચા પણ નથી રાખવાના અને વધારે પણ બાફી નથી લેવાના। આપણા ભૂંગળામાં ઇઝીલી આવી જાય એ રીતે બાફી લેવાના છે। તો હવે આપણે જે મસાલો મેરિનેટ કરીને રાખેલો છે એને આપણે બટેટા સાથે મિક્સ કરી દઈએ। તો અહીંયા આપણે એક બાઉલ લેશું અને આપણો જે મસાલાની પેસ્ટ છે તેને આ બાઉલમાં એડ કરી દઈશું। તમારે થોડું મસાલો એડ કરીને બટેટા સર્વ કરવા હોય તો તમે એ રીતે પણ કરી શકો છો। અને
આ રીતે બધા જ બટેટા એકસાથે એડ કરી અને મસાલામાં મિક્સ પણ કરી શકો છો. તો તમે તમારી અનુકૂળતા પ્રમાણે તમારે વધારે કે ઓછો જે પ્રમાણે મસાલો લગાવવો હોય એ પ્રમાણે તમારે તેમાં મસાલામાં બટેટા એડ કરી દેવાના. તો અહીંયા મેં બધા જ મસાલામાં બટેટા એડ કરી દીધેલા છે અને હવે આપણે તેને ચમચીની મદદથી મિક્સ કરી દઈશું. જો ચમચીથી તમારા બટેટા ભાંગી જતા હોય તો પેનને આ રીતે ચલાવી અને બટેટાને ઉછાળી અને મસાલામાં મિક્સ કરી દેવાના, જેથી આપણા જે બટેટા છે એ ભાંગશે પણ નહીં અને સારી રીતે મિક્સ થઈ જશે. અને જો તમારી પાસે થોડો ટાઈમ હોય તો અગાઉથી જ આપણે જે બટેટા હોય એને બાફીને રાખી અને નોર્મલ ટેમ્પરેચર પર આવવા દેવાના અને ત્યારબાદ તેને મસાલા સાથે મિક્સ કરી દેવાના. તો ખૂબ જ ટેસ્ટી એવા લસણ વગરના આપણા જે ભૂંગળા બટેટા છે એ રેડી થઈ ગયા છે. અને ભૂંગળા જે છે એ તમે ઘરે લાવી અને તળી પણ શકો છો, અથવા તો બજારમાં જે ભૂંગળા રેડીમેડ મળે છે એ પણ લઈ શકો છો. બજારમાં જે ભૂંગળા મળે છે એ થોડા ડિફરન્ટ ટેસ્ટના હોય છે, કારણ કે એ તળેલા નથી હોતા પરંતુ એ શેકેલા હોય છે. તો તમે તમારી અનુકૂળતા પ્રમાણે કોઈ પણ ભૂંગળાનો ઉપયોગ કરી શકો છો. તો ક્યારેય કોઈ ગેસ્ટ આવવાના હોય અથવા તો તમારે સાંજના નાસ્તા માટે બનાવવું હોય તો તમે અગાઉથી થોડી પ્રિપરેશન કરીને રાખશો તો આ રેસીપી એકદમ ઝડપથી બની જશે અને તમારો ટાઈમ પણ બચી જશે. તો ખૂબ જ ઓછા સમયમાં ઝટપટ બનતા અને લારી કરતાં પણ વધારે ટેસ્ટી એવા આ બટેટાને ચોક્કસથી ટ્રાય કરજો, કારણ કે આ રેસીપી એવી છે જે નાના મોટા સૌને ભાવે છે. વળી બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો. અને ખાસ આ લસણ વગરના છે તો જે લસણ ડુંગળી એવોઇડ કરતા હોય એ લોકો માટે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે. તો તમે પણ મારી આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમને મારી આજની આ રેસીપી કેવી લાગી છે અને સાથે જ તમારી આ રેસીપી કેવી બની છે એ મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને સાથે જ જો મારી આજની આ રેસીપી ગમી હોય તો લાઈક પણ કરી દેજો અને જો હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય મારી ચેનલ તો સબસ્ક્રાઈબ કરવાનું પણ નહીં ભૂલતા. અને બાજુમાં જે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો, જેથી જે પણ નવી રેસીપીઓ આવે એનું નોટિફિકેશન તમારી પાસે સૌથી પહેલાં આવી જાય. તો ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.